हेलो श्री मेर किचन में तमारू स्वागत करूँ छूँ ने आप सौने मारा सीताराम। तो आज આપણે બનાવવા જઈ રહ્યા છે તે ચણા ચાટ છે અને એના માટેની જે સામગ્રી છે એ હું તમને ચાલો બતાવું। તો આ મેં દેશી ચણા લીધા હતા એક વાટકો ભરી અને મેં એને આખી રાત પલાળી પાણીમાં એકદમ સરસ ધોઈ 3 થી 4 પાણી અને પછી એને આખી રાત પલાળી રાખ્યા હતા અને સવારે મેં એને 4 થી 5 વિસલ કરી અને કુકરમાં મેં આ રીતના એને બાફી લીધા છે મીઠું નાખી અને આ રીતના તમે જોઈ શકો છો। તો એ આ ચણા છે આપણા દેશી જે આવે છે અને ત્યારબાદ મેં 2 ટમેટા લીધા છે એની મેં આ રીતના નાના નાના કટ કર્યા છે અને મેં 2 ડુંગળી લીધી છે એની પણ આવી રીતના નાની નાની કટ કરેલી છે। ત્યારબાદ મેં 3 મરચાં લીધા છે એની પણ મેં આ રીતના ઝીણા ઝીણા સુધારી લીધા છે અને ત્યારબાદ કોથમીર છે। આ આપણે ચાટ મસાલો છે। ચાટ મસાલો તમારી પાસે અવેલેબલ ન હોય તો તમે ગરમ મસાલાનો યુઝ કરી શકો છો, આમચૂર પાવડરનો પણ તમે યુઝ કરી શકો છો। અને ત્યારબાદ મરચાં પાવડર છે 1 ચમચી ધાણા જીરા પાવડર છે, ચપટી હળદર છે અને સ્વાદ અનુસાર નમક છે કારણ કે આપણે બાફવામાં નમક નાખેલું છે તો મેં આપણે જેટલું જોશે એટલો નમકનો આપણે યુઝ કરશું। અને ત્યારબાદ લીંબુ છે અને જીરું છે ચપટી અને તેલ છે। તો ચાલો બનાવીએ। તો સૌપ્રથમ ગેસની ફ્લેમ ચાલુ કરું છું અને એની અંદર હું તેલનો ઉમેરો કરું છું। તેલ વધારે નથી લેવાનું, આપણે અડધો ચમચો લીધો છે એમાંથી પણ મેં એટલું બચાવ્યું છે। તો આપણું તેલ આવી જાય ત્યારબાદ આપણે બીજો આગળનો જે પ્રોસેસ છે તે ચાલુ કરીએ। તો લાગે છે કે આપણું તેલ આવી ગયું છે તો હવે આની અંદર આપણે જીરાનો ઉમેરો કરી દઈએ। તો આપણું જીરું છે તે એકદમ ફૂટી ગયું છે, હવે એની અંદર આપણે ચણાનો ઉમેરો કરવાનો છે। અને ત્યારબાદ આપણે નાની નાની ચોપ કરેલી ડુંગળી છે એનો થોડી ડુંગળીનો ઉપયોગ કરવાનો છે, થોડી આપણે ગાર્નિશિંગમાં લેવાની છે તો બધી જ ડુંગળીનો ઉપયોગ આપણે નથી કરવાનો અત્યારે। અને ત્યારબાદ આપણે મરચાં જે આપણે સુધારેલા છે ઝીણા ઝીણા એનો આપણે યુઝ કરી લઈએ। ત્યારબાદ આપણે મરચાં પાવડર છે એનો યુઝ કરીએ, તમારા ઘરમાં જેટલી તીખાશ ખવાતી હોય એટલો યુઝ તમે કરી શકો છો। અને ગેસની ફ્લેમ છે એને થોડી આમ સ્લો કરી દેવાની છે કે આપણો મસાલો દાઝી ન જાય। અને ત્યારબાદ આપણે આ ધાણા જીરા પાવડરનો યુઝ કરીએ છીએ। ત્યારબાદ આપણે હળદરનો ઉપયોગ કરીએ છીએ અને આ આપણે ચાટ મસાલો છે એનો પણ આપણે યુઝ કરી લઈએ। અને આપણે થોડું નમક લેવાનું છે કારણ કે આપણે બાફવામાં નમકનો યુઝ કરેલો છે। અને હવે આપણે એને મિક્સ કરી લઈએ। ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખી છે, ખાસ ધ્યાન રાખવાનું છે। અને ત્યારબાદ આપણે આ નાના નાના ચોપ કરેલા જે ટમેટા છે એનો ઉપયોગ કરીએ છીએ, એ પણ થોડા નાખવાના છે, બાકીના આપણે ગાર્નિશિંગમાં લેવાના છે। અને હવે આપણે આ ગેસની ફ્લેમ છે એને સાવ બંધ કરીએ છીએ। તો હવે આપણે આને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ। ત્યારબાદ આપણે જે આ સમારેલી ડુંગળી છે ચોપ કરેલી ઝીણી ઝીણી એનો યુઝ કરીએ છીએ આપણે ગાર્નિશિંગમાં। અને ત્યારબાદ આપણે ટમેટાનો યુઝ કરીએ છીએ અને થોડું આપણે લીંબુનો રસ ઉમેરો કરીએ છીએ કે તે ચટપટો અને સરસ લાગે છે। તમે લીંબુનો પણ યુઝ કરજો તમને માફક આવે તો, નહીંતર આપણે જે ચાટ મસાલો હોય છે એમાં આમચૂર પાવડર હોય જ છે, પણ તમને એવું લાગે કે તમને વધારે ખટાશ પસંદ છે તો તમે લીંબુનો યુઝ કરી શકો છો આ રીતના। અને ત્યારબાદ કોથમીરથી આપણે ગાર્નિશિંગ કરીએ। તો
તૈયાર છે આપણો આ ચના ચાટ. તમે ઘરે બનાવજો, બહુ સરસ બને છે. બિલકુલ તમે જાતા હોય રેસ્ટોરન્ટમાં ખાતા હોય એ જ રીતના સરસ લાગે છે. જો તમને મારી આ રેસીપી, મારી આ ડીશ પસંદ આવતી હોય તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો બેલ આઇકન દબાવવાનું ચૂકતા નહીં. અને આવો નવો તમે મને સપોર્ટ કરતા રહેજો. અને તો આપણે ફરી મળ્યા નવી રેસીપીમાં. અને તમે મને કમેન્ટમાં કહેજો કે તમને આ ચાટ કેવો લાગ્યો. થેન્ક યુ.